ટ્રુથ એજ્યુકેશનમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 ધોરણ 10 પ્રકરણ નંબર 5 સમાંતર શ્રેણી શીખીએ એ પહેલાં એક અગત્યની માહિતી મેળવીએ કે જો તમે પ્રથમ વખત વિડીયો નિહાળી રહ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. કારણ કે આપણી ચેનલ યુથ એજ્યુકેશનમાં ધોરણ 1થી લઈને 12 સાયન્સ કોમર્સ દરેક ધોરણના વિડીયો લેક્ચર અને બીજા ઘણા બધા આઈએમપી પ્રશ્નપત્ર મૂકવામાં આવે છે. સાથે સાથે આ વર્ષે આપણે પ્લે સ્ટોર ઉપર એક નવી એપ્લિકેશન ડાઉનલોડ નવી એપ્લિકેશન જાહેર કરેલી છે, જેમાં તમે દરેક ધોરણના વિડીયો લેક્ચર, મટીરિયલ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું PDF સ્વરૂપે પણ ડાઉનલોડ કરી શકશો અને વિડીયો સ્વરૂપે પણ ડાઉનલોડ કરી શકશો. સાથે સાથે શિક્ષક મિત્રો માટે આપણે પેપર જનરેશનની એપ્લિકેશન લઈને આવી રહ્યા છીએ, જેમાં ધોરણ 1થી લઈને 12 સાયન્સ કોમર્સ દરેક ધોરણના પાઠ્યપુસ્તક અને બીજા ઘણા બધા પ્રશ્નપત્રનો સમાવેશ થયેલો છે અને તમે તમારી સંસ્થાનું તમારા નામ અને વોટરમાર્ક સાથે પ્રશ્નપત્ર બનાવી પણ શકશો અને સ્કૂલ અથવા ટ્યુશનમાં લઈ પણ શકશો. થેન્ક યુ. નમસ્કાર. આજે આપણે સ્વાધ્યાય 5.3 પ્રશ્ન 3 સમાંતર શ્રેણીમાં A = 5, D = 3, An = 50 હોય તો એન અને એસએન શોધવાનો છે. તો સૌ પ્રથમ સમાંતર શ્રેણીનું એનમાં પદનું સૂત્ર આપણે જાણીએ છીએ, A+(n-1)(D). જેટલી માહિતી આપણી પાસે છે તે મૂકી દઈએ. એનની કિંમત 50, એની કિંમત 5, એન શોધવાનો છે અને ડી 3. પાંચને આ સાઈડ લાવીએ અથવા તો સાદુરૂપ આપીએ, 5+3n-3. 5, 50 = 5માંથી 3 જાય તો કે 2+3n. 3nને કરતા બનાવીએ, 50-2 48, 48/3 16 × 48. પ્રથમ આપણે એન શોધવાનો હતો જે મળી ગયો, હવે એસએન શોધવાનો છે એટલે કે એન પદનો સરવાળો. તો અંતિમ પદ હોય તો સૂત્ર આપણી પાસે છે, આપણે જાણીએ છીએ કે એન હોય એને આપણે એલ વડે દર્શાવી શકીએ. એસએનનું સૂત્ર શું છે તો કે n/2 A+L. એનની કિંમત 16 મળી, એની કિંમત 5 અને એલની કિંમત 50. 50+5 એટલે 55, 16/2 એટલે 8 અને 55 × 8 કરીએ 440. એન પદનો સરવાળો 440 અને કુલ એન બરાબર આપણને 16 મળે છે. A = 7, A13 = 35. હવે A13 મતલબ આપણે જાણીએ છીએ કે n = 13 લેવાના છે આપણે, તો ડી અને S13ની કિંમત શોધવાની છે. તો શરૂઆત કરીએ એનમાં પદનું સૂત્ર A+(n-1)(D). એનની કિંમત તો 13 આપેલી છે, એની કિંમત 7, એનની કિંમત 13 છે, ડી શોધવાનો છે. A13ની કિંમત 35 છે, 7ને ડાબી સાઈડ લાવો એટલે માઇનસ થશે, 13માંથી 1 જાય તો 12, 35માંથી 7 જાય તો 28 = 12D. ડીને કરતા બનાવે તો 28/12, 2 વડે ભાગ ચાલે કે 4 વડે ભાગ ચાલે, 7 × 4 = 28, 3 × 4 = 12, એટલે 4 જતા રહ્યા એટલે ડીની કિંમત 7/3. હવે આપણે સરવાળો S13 મેળવવાનું છે. SNનું સૂત્ર n/2 A+L. જાણીએ છીએ કે n = L = 35. n = 13 આપણને આપેલો છે, 13 મૂકીએ તો 13/2, 1 કેટલો છે 7 અને L કેટલો છે 35. 35 + 7 42, 21 + 42, તો 21 × 13 કરીએ કેટલા થયા 273, જે આપણને S13 અને D બંને મળી ગયા. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો તથા બીજા વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે.